કેટલા વાગે લે ટાઈમ નહીં કઈ ખબર પડતી નહીં ના લા 9-10 તો વાગવા આયા હલો કેટલો દિવસ દેખાતો નહીં ખેતરમાં હાથ રહ્યો ખરો હવે ખેતરમાં જાઉં કેટલું પાણી ભરાયું ડોગરમાં આખી રાત તો બહુ વરસાદ પડ્યો રાતે કેટલો ગાજ્યો હોય ને એટલો પડ્યો ને તે વાત જ થાય નહીં પાછા થોડો રહ્યો ખરો હાથ તો પીતો જ ગયા દાદા હા શું કરો અને બાપા ડોબણ એવું બધું ખવાઈને આવ્યો ભારત રહ્યો તો ડોબણ નાખીએ અને કોઈ અને એ બધું કરીને આવ્યો પૂરો નાખ્યો હો જારના પૂરા પડ્યા હતા ને આપડે મય તેવા પૂરા નાખે પયો હા તે એક કામ કરો છત્રી લાય દાંતરી લાય ને પાવડો લાય ખેતરમાં જાઉં તે ચારે લઉં બરોબર ના પેલું પાણી ડોગર તો ભરાયું તો બારો કરી ખાલી કર્યું કેમ કે પાણી પછી આ તો બગડી જાય ડોગર પણ તમારે નહીં જવું અત્યારે વરસાદ પડે તમે પાછા ચોક છેડો આપડે કેવો લક્ષણો હોય તે પડશે તો પણ વધુ જવાનું ઘર આખી જિંદગી અમે કામ કર્યું આખી જિંદગી અત્યારે એમની બેન નાખે હવે તો આપડે ઘેર દવાખાના પૈસા આને પાછા તમે વધુ કરશો તો મારે તો જો ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હું ખેતરમાં ફરેલો હું આ ખેતી કરીને મને ખબર હું તો ખેતરમાં જવાનું પણ બાબા તમે બાબા બેહીરો જરીક વાર ઊંઘો પછી અમે થોડીક વાર જઈ આવું પણ આખી રાત તો બેહી રહ્યો ખાટલા પણ આ વરસાદ પણ નહીં પડશે તો પડાય ના એમ પડી જતા છે પડશે એક તો દવાખાના પૈસા નહીં પાછા તમે વધુ કરશો પાછું શું કરવાનું કશું વધુ કરવાનું નહીં ચોય પડવાનું તમે હુઈ રહો શાંતિ કઈ ચોય જવું નહીં તો હું જયા ભારત રહે ને એટલે 4 વાગે આવું અને ડોગરમાં પછી પાણી બધું જોતા હોઉં વધારે છે ફાડી આવી હું જાઉં તમે શાંતિ હો હું જવું છે પણ નહીં જાઉં બાપા કહું તમને તો ખબર નહીં જાણે મગજ ખરાબ જે કામ કરવાનું કર જાય એ તો હું જઈ આવું છું તમે બોલ ના કરશો શાંતિ ઊંઘો તમે ખાટલો ડારી તું લાય ને હું કામ કરના ભાઈ બોલ કરાવવાનો અરે બાપા નહીં જવું પણ તમારી યાર તમે પડશે પછી વધુ કામ કરશો ચોય પડવા નહીં હવે એક તો આટલી ઉંમરે તમારા વરસાદ કેટલો પડ્યો અરે ચોય આટલી ઉંમર એમની કાઢીએ છીએ અમે એમની મત કાઢીને તો તમે નહીં મંડે એક ધાર્યું કે જવું પણ શાંતિ બખા ના કરી જાય હારે હવે તમે ઘરમાં જો પાણી પીવો ના પાણી નહીં પીવું હતા એ હારે ખેતનું વરસાદ નો પાણી પડે એવું શું ના આજના છોકરાઓ મને શીખવાડે હલે કે તમે ચાઇના પડી જતા હવે જો આખી જિંદગી લકોટર રમી ખાધીએ છે ઓઢી ના હોય ત્રણ ખબર ના પડે ખેતરમાં તો જયા વગર તો થોડું ચાલવાનું હોય ખેતરમાં ઓટો મારવો પડે ગમે તે પણ ખેતર હતા ડોગર રોકી ગયા આ પાણી ભરાયું તો પાણી ખાલી ના કરવું પડે આનો છોકરાને તો ખબર જ પડતી નહીં આજનો પછી એમના ટાઈમે જાય તો થોડું ચાલે અત્યારે 4 પૂરો ના કરવો પડે આ બચારી બેસ્યો આખી રાતની અત્યારે પૂરા નાખ્યા ઝાડના હુકેલું ખાય ચોક લીલું ખાય તો એમને જઈ પેટમાં સમોવર આરો છોકરાની ખબર પડતી નહીં ના નાખો અમારે ડોસીને કઈ ફોન ના પડે એ ચોક જઈએ છે ઘરો ગણવા ના નાખો જવું પડશે ચમનું જવું સારું ખેતરમાં છત્રી તો છોકરો જો માગે ને તો ભોળ છે એવડે પાવડો માગે પાવડો તો ખેતરમાં તને પડે છે બોરે ચાતરી બોરે છે છત્રી નહીં માગી કટક હા છોકરાને જો કઈ તો કઈ કંટા પણ હારી ગળી બધી પેટી નહીં પેટી તો દાદા અલે હું તાર ગળી બીડી પેટી લેતા છત્રી તાર રોડે જઈ એટલે ગળી બીડી પેટી નહીં પેટી તો જોશે ને તું ક્યાં જાય કે તલાબાઈ એનું શું કરવાનું હા એ રાતનું ઠોઠું બોઠું પડ્યું છે વધેલું ઓળશું મન તો હા નહીં રેનકોટ હોય એનો આવું ચોમામાં આવું જ પહેરીને ફરે એવો અને કયા વગર ને પહેરીને નાહી જવું તું શું કરવા કરવા તા હા તો તું કામ કરતા હું પેલું ડોબા કોડા જવું એટલે ડોબો કડા તો જવા દે હા કોણ હાય કંટારે હું આ રેનકોટ પહેરે જ તો ગામમાં જવું છોકરા શું પહેરતા હતા લઈ ડોહા ના પહેરે મને તો ધોતી પહેરી હોય ને આવું ચમું ચડાવું લે આવું તમને લે આ તો તમારે હક નહીં જેમ આવી પહેરી તો જવા દે ધોતી પેલા હરખું કરવા દે હે ને
તોતે ને વળવાલતા હોય તો સારું તો ચડાઈ દે તો ખાવે તોતે હે ને તોતે પહેરવાના હોય ને પેન્ટ બુશર્ટ પહેરવાનું સારું એ કરવું નહીં હવે ડોકા પહેરે ના પહેરે છોકરા પહેરે તો જ ચાલે જવાનને અમે પહેરીએ તા પ્લાસ્ટિક જેવું હોય પ્લાસ્ટિક પણ બનાવતા છે કે કેમ બનાવતા છે લોકો તમે બનાવવું હોય ને તો સરસ કરતી લાંબા ચબ્બા જેવું દેખાવું પટ્ટો પહેરવાનો આવતો છે દાખલો મારો પ્યારા ખબર નહીં દિવાળી પહેરી જવા જ દે ખેતરમાં થયા વગર ના ચાલે વરસાદ પડે તો મોટો મેઘ વરહ પણ ખેતરમાં જયા વગર શું ચાલે ખેતરમાં તો જવું જ પડે કરેલું આ સારું પણ ઉપર પાણી પડે પલરાવાય તો નહીં લાગે હા જેવું ખબર તો પડે જ ના કે ડોહો જાહે કે છોકરો જાહે બેસી તો ખરી ને યારી દહલો બહલો ચાહી લાવે ને બધું નાહી પહેરવાનું તો થતું નથી એની બાયડી જશે ને તો કે કોણ જાહે છે જવા દેવા બધી ક્ષેત્ર પડી સદન વરસાદ તો ચાલુ થયો હતો થોડો આ ખાટલા બાટલા વચ્ચે વચ્ચે જતા એમાં બાપુ તો ના કે ડોબો બાજુ જવાનું કે જઈને આવું કે લઈને આ ખાટલો માટલો ઉભો કરવા દે અને જોતા દે એ બાજુ હો ગમવા બાજુ જવાનું કે એ બાજુ દેખાતા નહીં વિડીયો લાવવાનું કેવા ને લાગે એ બાજુ ગમવા તો નહીં નાખી આ મારા બાપાને જપીને પગ કરતો નહીં ઘેર આ રેનકોટ ની આવીને મૂક્યો તો જતો એ રેનકોટ લાગે લલ્લે બલ્લે પહેરી જશે મારા રેનકોટ ને કે મારા બાપુ પહેરે નહીં એટલે લલ્લે આવે ને વતી હું ગમવા જાઉં એટલે એવું વિડીયો ને એવું લાવે ને તે મને આ ખાટલો ટાઈમ શાંતિ બેહવા દે ને કે પાછું પલ્લી જાય પાછું વરસાદ ચાલુ દીધું એમ તો બેહવા દે અલ્યા ચેવ ચંગુ મંગુ આવા એટલે તો ચેવ પહેર્યું હોય શી ખબર ચેવ આવા ચંગુ મંગુ જેવું લાગે અલ્યા ભૂર્યા તું અને આટલી ઉંમરે શું પહેર્યું રે તે આ જપના કંટાળ તો ઘેર ને ઘેર તે શું આ તે મને શું કહેવાય અને મારો છોકરો લાવ્યો વરસાદમાં પલઢાવાય ના ને સારું મારે બધું જોરદાર એટલે આ તો કોથરી જેવું લાગે પ્લાસ્ટિક જેવું હતું તો પ્લાસ્ટિક કોથરી જેવું આ તો મેનિયાનું બનાવ્યું હોય પેલું ઢોકવાનું આવે ને સાબરા પર હા એનું બનાવેલું હોય ત્યાં જોરદાર છોકરો લાગે હો. આખી રાત વરસાદ કેટલો પડ્યો હા બહુ પડ્યો 3 દિવસથી ચાલુ હતા 10 મિનિટ ખાલી કોરું કાર્ડ લાવી ખેતર કોરા જતા આવું તો મેં તને તો ઓળખ્યો જ નહીં મેં તાડું હાલે મને જો ચેવો આવો હકી ચંગુ મંગુ જેવો હું હતો તે આ તો સોન મોણ એકલો છોકરો ઘેર ગાળો પડતો હતો ચમ તે કહેતા કે બાપા બેરામ ને એને સાચું ઊંટ ખાવાની હાર્યા તમે એટલે પણ બેના ઘેર ને ઘેર કંટાળ આવે એટલે યાર બે હજાર શાંતિથી જોતી બોતી તરફ પહેરી હોય ને આવું પહેરી નીકળ્યો એવું કર્યું એમ દા હું કઈ છે કોઈ ઓટો તો મારતા ચેતમ જાવ એમ ને હોવા તા તો હું આ કોરું કાઢી લાવી કે 10 મિનિટ તો વાર તો આવવાનો છો તમે તો ઓટો મારતા હો ખેતર પર આ તે માર્યો હતા તમે હું હા રેડો તો તમે આમ જાઓ હું આમ જતા આવું હા મારે તમારા છોકરાને ક્યાં જો આવું મારા હાથે લાવે કો હા તે મને ગમ્યું. મારે મગાવડાવું હો ને ડોક્ટરે સારી થયો ને વરસાદની બહારમાં જેકેટ પહેરીને નીકળ્યો તો એવું લાગે મસ્ત લાગે અને હવે વરસાદમાં ક્યાં પલાળા હતું નહીં આવું સારું મારા છોકરાએ લાવી આલ્યું હે ને બધા સારી થઈ ગયું હે ને ખાલી સાકર ડોગર મળી જાય ને તો નાખી દો તો સારી ડોગર થાય ના મજા આવી ગયો હો ફરવાની છે પણ શું કર્યું સાકર બાકર આવી ગયું ને વાતર મોટો મસ્ત કમ્પ્લેટ દોડવામાં આવી જાય અને આ પડ્યો પગ લપસી ગયો એટલે કોઈ હોય તો છોડાવો બાપા બાપા એટલે કોઈ ઉભો તો ખરા ને કોઈ હા ને કોઈ શેતમ હા ને કોઈ હા પડી ગયો લે આ દોરે મન જેવો લે
ભાઈ જોવા જ નહીં જોડે શું દોરેમાં જો દેખાતું નહીં હરખો વરસાદમાં એટલે આ ગફુર કાકા એવું કેમ લાગે આ ગફુર કાકા શું થયું તમે શું ના થયા તમારો છોકરો નતો કહેવાય નહીં કાકા મારા બાપાએ કીધું પણ મેં ના જવા દીધા હું જ આવ્યો પણ હું જોઈ આવડો પેલું કનુ કાકા હું હકા કરું કનુ કાકા આવજો ને આવજો ને કનુ કાકા શું થયું અમને લગજી ગયું કનુ કાકા લે લે ઊંચો કરો ખાતો જો સૂર્યાના હાથે ખેતર અહીં વાગ્યું એવું લાગે અહીં તો એ બાળક છે કાકાનો પગ પડજો તમે તો નાખી તમારે ના તો કઈ ના જશો અત્યારે ટોકો ભાગી ના આવ્યા તમે ના કહી તો હું કઈ નહીં તમને ના કહી ના ના કરો એવું ના છે પણ કંઈ કાકા મેં કહ્યું કે હું કઈ ના જશું હું કઈ વિડીયો લઈ આવું તો આગળ નહીં જોઈ આવું પાણી તમારો શું શોખ છે તો હવે આટલી ઉંમરે એ તો હું ના આવ્યો તો મરી જાય અહીંયા પડી રહ્યા હોત ખબર ને સારું તો તમે ટાઈમે જાય ને મારા બાપાને ઘેર લાવીને મને તો શી ખબર પડે અને કેમ હું જવું જમવાનું જવું કે હજાર હળદર ને એવું ગરમ કરીને નજર કરો એ ના આ બાજુ આવી જજો હા કેમેરા ફોકસ કરો આ બાજુ કેમેરા ભાઈ ફોકસ કરો હે માતાજી મિત્રો હવે આ કપૂર કાકો તો એમના છોકરાએ કહ્યું તોય નીકળી ગયા મોને નહીં અને તોય નીકળી જાય ડોગર જોવા કે માં જવું જ છે કે ત્યાં તો આ પગ ભાગીને આવ્યા બરાબર જેવું કોઈ નેક કરતા નહીં આવું નવો બીજા કોઈ કરતા નહીં ચાલો વરસાદમાં નીકળવું નહીં કાંઈ કરતા દવાખાના ઠેકાણા હોય એટલે લપસી જવાય સેટિંગ થાય ના થાય અને તો આમ તો રિક્ષા વાળા ના આવે જલ્દી તમારો વિડીયો ગમે તો લાઈક ચેનલ સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.